કુંજડી સડી કાના વાદળે એમાં કુંજડી કુંજડી શબ્દની મારામારી છે શબ્દની ધર્મ આવે છે શબ્દથી આવે ઘણા ને એમ થાય ભાઈ શબ્દમાં શું તાકાત હોય આવું થાય પણ શબ્દમાં જે તાકાત છે ને અનોખી છે તમને સાબિત કરી દઉં આગળ અત્યારે ક્યાંક ક્યાંક જોવા મળે શબ્દથી કારોતરા નાકના ઝેર ઉતરી જાય તમે આમાં સાંભળ્યું છે મોટા ઉંમરના માણસો ભોગભાઈ એવા શબ્દ હોય મૂડી શબ્દ જ હોય એટલે બીજું કઈ ન હોય જે કઈ એની પાસે હોય શબ્દ બોલતા હોય અંદર બીજું કઈ ન હોય મોતી માણક હીરા સાજી કઈ ન હોય પણ વાતને થોડીક સમજા જેવી છે કહેવાનો મારો મતલબ એ છે શબ્દથી કાલોતરા નાગના ઝેર ઉતરી જાય શબ્દથી વીછીના ઝેર ઉતરી જાય કારોતરા નાગના ઝેર ઉતરે વીછીના ઝેર ઉતરે મને સમજાતું નથી કે માણા કેવું જનાવર છે માણાના ઝેર નથી ઉતરતા કારોતરા નાગ કરતા ઝેરીલું કહેવાય ને આપણી જીભ હોય ને જલ્દી ભુવા જીભ મારો વિષય વાતુનો છે પછી આ તો હવે ગોરા ભુવા હોય જાજા ભુવા હોય એટલે બહુ આપણે કાંઈ એ ડીપમાં જઈ ન હતી હું ઘણી વાર કહું ભાઈ નકરું ધોઈને કાંઈ નથી નકરું ડાકલા ટીપે કાંઈ નથી એવું નથી કે અમે ડાકલા વગાડી ભુવા બેર સીધી આવી જાય એટલી બધી સસ્તી છે અમે બે કામી મારી ભુવાને આવી જાય એમ ન આવે ભાઈ આના માટે તો બહુ સમજવા જેવું છે આપણી જીભમાં કઈ લાગ્યું હોય ને તમારે જોવાનું આપણા આખા શરીરમાં ગમે ત્યાં લાગે તો એમાં કોઈ 2 દી થાય 5 દી થાય 10 દી થાય મહિનો થાય રૂજ આવતા પણ જીભમાં લાગે ને 24-48 કલાકમાં એમાં રૂજ આવી જાય તમારે જોવાનું તમે કદાચ માવો પાન ખાતા હોય કદાચ જીભ આવી જાય તો બધી 24 કલાકમાં 48 કલાકમાં પાછું મટી જાય જીભમાં ઘા લાગે તો 24 કલાકમાં રૂજાઈ જાય પણ એ જીભથી તમે કોકને ઘા માર્યા હોય ને આખી જિંદગી નો રૂજાય જીવે ત્યાં લગી યાદ આવે શબ્દ વાણી શબ્દ મુખમાંથી એવા નીકળવા જોઈએ ઓલા ફૂલજર બારોટ કોઈને મુખમાંથી શબ્દ નીકળે ને આમ તો ફૂલડા વરસતા હોય ફૂલડા માણાને તો હારું લાગે વડવાની દેવીને હારું લાગે આપણા ગોખલામાં બેઠી હોય ને મઢડામાં બેઠી હોય માં હોય ને માં એની પાસે તમે કાલું કાલું તમારે જોવાનું 2-5 વર્ષનું બાળક હોય ને એની માં પાસે જઈને કાલું કાલું બોલે ને એની માને કેવી મજા આવે એટલે આ એવું છે ભાઈ આની પાસે તમે નાના બની જાવ અને કાલું કાલું બોલો ને તમને ખોરામાં રમાડવા મળે પછી 20-25 વર્ષનો થાય ને મૂછું આમ આંકડા ચડાવવા પડે પછી માને ખબર પડી જાય હવે તો એની રીતે મથી લેવાનું હવે મારું કઈ કામ નથી ભુવા બનવું હોય પઢિયાર બનવું હોય જોશી બનવું હોય માના દીકરા થવું હોય તો નાનું બનવું પડે ભાઈ પણ અત્યારે તો ભુવા થઈ જાય ને પછી અમારા સમાજમાં ધૂણે લાભ કરતા હું ખમા પછી બોલે પેલા હું કરતા હું અહીંયા માતાજી નથી ભગવાન નથી ભુવાનું હૃદય કેવું હોવું જોઈએ ભુવાનું હૃદય તો માં જેવું એની વસ્તીની માલીબાઈની કરિયાતની માલીબા કોક રોતો હોય ને એટલે વસ્તી અરજી ક્યાં કરે ભુવાબાઈએ કરે પઢિયારબાઈએ કરે અને ભૂવો હોય પઢિયાર હોય ને
એ વસ્તી હાથું થઈ દેવી પાઈ ઈ આહુડા પાડતો પણ મળી એવા જાણવા મારા બાપ મનજી જેવા જાણવા મારી મોમઈ તન મળે નહીં મળે કદાચ મારા મંજીડા જેવી કોઈ ગરીબી રાખે મારા મંજીડા જેવો કોઈ ભાવ રાખે અને બેટા જો મોમઈ જો આવીને ઊભી નો રમને તેથી મને દાદા મંજીની જીવીને મને ખોજ લાગી જાય ભાઈ સુરજાબેન બા પરણી હાંગળા વાધેરના રાજમાં ગયા કાપડેમાં મોમઈ લઈ ગયા વાત જગ જાહેર છે પણ હાંગળો વાધેર જેની બેન સુરજા માથે અત્યાચાર કરવા માંડ્યો અને પોતાની સાથી માથે હવામણના ઢોલિયાનો પાયો નાખ્યો અને ઢોલિયા માથે બે એને હાંગળા વાધેરે કીધું કે હુરજા મને જોવી છે તારા બાપની મોમઈ જોવી સુરજાબેન માં આંખની માલિપાથી બોર જેવડા આહુડા પડે છે અને મારી મોમઈ ને કહે છે કે ખબર મળે મારો ભાઈ જેથી કાપડું દેવા બેઠો તો દાઈજો દેવા બેઠો તો તેથી માયા નતા માંગ્યા ધન દોલત રૂપિયા નતા માંગ્યા કામ કરે નતા માંગ્યા મારી મોમઈ મેં તને માંગી હતી પણ મારી આજ મારી મોમઈ તું અવરું ફરી ગઈ ને સુરજાબેન માં કહે છે કે માં એ આજ મારો યાદ સાંભળી આવજો વસન આપે વધાવો આપે એટલું નહીં પણ કદાચ 100 મહિના પહેલા શું ખાધું છે બાકી નો દઉં ને તેની મને મંજીરાની મને મેરણી મને ખોજ લાગી જાય ને
સામુંડ તું મનાવું અરે મારી દેવંગા પછાડની દીવી મારી રાતડી ભોમના ટેકાની દીવી કદાચ મને ચાવણને એક ફેરે બોલાવો અને જો એકવી ફેરે જો જવાબ ન દઉં ને તેથી મને ચાવણને મને ખોટ લાગી આવ્યો ચાવણને મને ખોટ લાગી આવ્યો એ તલવાર ધારી રમે રે રમે દાદા પૂરા પૂરા રેલો જય હો દાદા મરવાલા એ મારા સુખ દુઃખ ના એ અરે કેવત માં કીધું છે ને ભાઈ સુખમાં આ ભળે સાહેબી દુઃખમાં આ ભળે માય ને બાપ દુઃખમાં આ ભળે માય ને બાપ સુખમાં માણસને સાહેબી સાંભળે સુખ હોય કઈક 5-25 રૂપિયા મળે આરા મકાન હારી ગાડીઓ હારા ગાઢ કરેલા હારા લુગડા એમાં કોઈ યાદ જ ન કરે સંતોએ તો યાદ લગી કીધું છે સુખ પર પથરા પડે રામ હૃદય से जा બલી હારી હોજો દુઃખ કી કે પલ પલ રામ ભજાય માના જે બની ગયા છે ભગવાનના જે બની ગયા છે એને સુખ માંગ્યું નથી જેને ભગવાન દેવી પાયે એને દુઃખ માંગ્યું શું કામ કે મારી દુઃખ હઈ છે ને તો પલે પલે તારું નામ લેવાય છે અને સુખ મળી જાય છે ને મારી તારું નામ ભૂલાઈ જાય પણ મિત્રો એમાં મેરડી તો મેરડી છે શીખલીની જગ્યા માથે આ મારી સાઉન્ડ મારી સીધો અને પડદે કદાચ મારી બસુ બાપાની મેરડી બેઠી છે પણ મને આ તો 12 વર્ષનો જે બાલુડો ભોગની કેવી વેળા આવે એવો દોયલો સમય આવે ને તેથી મને બસુડાની મને મેરડી ટકોરો મારજી અને બેટા હાથ કરને તો આવીને ભીનો રહું ને તેથી મને બચુ બાપાની મને મેરડી મને ખોટ લાગી મારું ગરીબનું એ નાનું મારી વગર પૈસાની મારી વગર એ પૈસાની કોરટ મારી બચુ બાપાની મેળણી મારી ચીખલીના માંડા મનાડની દીદી મારા બાપ બસુડા વિશ્વાજી
મરી ઓટા મરી મરી મેલડી મેલડી અરે એ તું તો કર પેલા કામ કરે છો કે બેટા એ જગ્યા માથે મને ઓટા વાળીને મને હાથ કરે અને જો કર પેલા જો કામ ન કરું ને તેની મને ઓટા વાળીને મને મેલડીને મને ખોજ લાગી જાય મામાદેવ ને પણ યાદ કરી લઈ એક આંધો જોઈએ સિગરેટ જોઈએ ગુલાબ જોઈએ રે એક આંધો જોઈએ સિગરેટ જોઈએ ગુલાબ મોજીલા રે મામા મારા મોજ કરાવે રે મોજીલા રે મામા મારા મોજ કરાવે રે આ મોજીની સરકાર આ મોજીની સરકાર મામાના ઉપાસક હોય ને હા ઈ મધરી રાતે હુતા હોય તેને સપના મામા ના જ આવે એટલે અને સાંજ સુતો ને મને સપનો જ આવ્યો મને હિચકાયા હિચકાયો સાંજ સુતો ને મને સપનો જ આવ્યો મને હિચકાયા હિચકાયો એક ખીજડા વાળા
ચા પાણી એ ચાઉંડમાં હવે મેર કરી દેને તારા છોરું ઉપર મેર કરી ઓલી કાળો ભેળ્યો માથે એ આવા નવલા કુસાથે સુરુડા એક જ સાદે રે સાઉન્ડમાં હવે મેર કરી આવે હવે કરો અંતરથી આંકલો તો ઢીંગલું ચીથરા તણું ધૂણે ભાઈ અંતરનો પોકાર હોવો જોઈએ નાભીનો નિહાકો હોવો જોઈએ ઘણી વખત કહું છું હાથ પાડો ભાઈઓ આવે ત્યાં લગી માતાજી નો આવે હાથ પાડો ને હગુ આવે ત્યાં લગી માતાજી નો આવે કદાચ હાથ પાડો ને જગત આવે ને તો માતાજી નો આવે એને ખબર છે કે આના વાહે જાજા છે પણ હાથ કરો ભાઈ હોકારો દિયે નહીં હાથ કરો હગુ કોઈ હોકારો દિયે નહીં મરણ હાથ પાડો ભાઈ હોકારો નો દિયે હાથ કરો હગુ હોકારો નો દિયે અને જગતના તે બધા દરવાજા બંધ થઈ જાય પણ એ કડની દેવીનો દ્વારો કોઈ દી બંધ નથી થયો કે એને કોઈ દી આમ જો કોઈને જકારો નથી માર્યો અને કદાચ મારી સાવણના ધડબલા પાયે જઈ અગરબત્તી નો કરો તો કાઈ નહીં દીવો નો કરો તો કાઈ નહીં ખાલી આંખમાંથી આમ જો બે આહુડાના ટીપા પડે જગતમાં મારું કોઈ રહ્યું નહીં મળે જગતમાં મારું કોઈ નો રહ્યું અને ધડબલાની માલિકા બેઠી મારી ચાહું બોલે કે બસ બેટા કોઈ નથી કે ના તો બેટા ઈ તારી આંખમાં આહુડા પડે છે ઈ લૂસી નાખ અને આજ આહુડું આવ્યું મારી ચાહું નો બની રે અને બેટા તારા ખોરિયામાં પ્રાણ રીએ ત્યાં લગી જો તારી આંખમાં આહુડું પડવા દઉં ને તેથી તો તારા કરની દેવી મને ચાવણને ખોટ લાગી જાય મારી ભૂલિયાના દુબળા પાણી લેલી દેવી મરી રાતડી ભોમવારી મરી માં જામું મેલડી મારો ભીગો ધણી અને મેલડી માને બાપ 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 રામ માને બાપ મેલડી મારો ભીગો ધણી મેલડી મારો ભીગો ધણી અને મેલડી માને બાપ એ બોલે પેલા રે મોઢે બેઠી હોય મેલડી પોતે રૂપિયે તરી જાય મેલડી તું મારી માત મેલડી તું મારી માત
ચોક મારી લીલા તાવા ચોક મારી લીલા તાવા ઉલા તેલ ગઈલા રાધા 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 ચોક મારી લીલા તાવા ઉલા તેલ ગઈલા રાધા મેલડી તુમોરી વાત સમરે વેલિયા મેલડી તુમોરી વાત સમરે વેલિયા સમરે વેલિયા મારી પ્રભાતના પોરની દેવી મારી માં મેલડી ઓ મેલડી માયા બોલો રમને મેલડી માયા બોલો રમને એ રમને રમતા આવડે મારા અને જો હાજે જો બેઠી નો થાવ ને એ તેની તો મોરબીના કોઠે બેઠી પણ બસો ને ખોજ લાગી જાય પછી મજા આવે થી મારી તમે હાલિયા મજા આવે થી મારી તમે હાલિયા દીદી બેઠા મારી મોરબીના કોઠે કોઠે મછોય 15-16 વર્ષની દીકરીનું રૂપ હતું ઉંમર હતી માથે મહી લઈ અને ગુરુ ગોરખનાથ મચ્છન્દ્રનાથને દૂધ પાવા જાતી પણ કેવી રીતે એ માથે પકડી લીધી મારી માવડી માથે પકડી લીધી મારી માવડી એ દૂધણા પાવા દૂધણા કોક ઝૂંપડાની માલિકા ભૂખો હુઈ ગયો હોય અને કદાચ અન્નનો દાણો જડ્યો ન હોય પણ મને ભગા બાબાની બસોને યાદ કરે અને બેટા જો મધની રાતે જો એટલે દૂધડા પાવા નો જ આવડે એ તેરી મને ભગા બાબાની મને બસોને ખોઈ લાગી જાય જેને માની કમાઈ કરી છે જેને ભક્તિ કરી છે ભગા બાપાને પણ આપણે યાદ કરી કારણ કે એ સુરાપુરા થઈ અને માના ખોડામાં બેઠા છે ત્યારે જલ્દી જળતો તળનર જળજે કા ભગત કા સુરો
અને કાતો દાતા એ નકર તુકા તુકા રે જે વાજણી એ તારું મત રે ગુમાવજેનું અહીંયા અટકતું નથી બીજો દુઓ કીધો કવિએ જનની જણ તો ગુણવંત જણજે ગુણવંત ગુણવાળો જનની જણ તો ગુણવંત જણજે મત જણજે ધનવંત કારણ એ ઓલા એક રે ગુણવંત ના આંગણે એ ભાઈ લાખો ઉભા હોય લાઈન માં ધનવંત એ કેવો ગુણવંત હોય ને એ ધનવાન તો અહીંયા લાઈન માં પગે લાગવા વાળા ઉભા હોય એવા કદાચ પાછી આ કોટની વાલીબા મારી માં મસોની ભક્તિ કરેલી ભગા બાબા ગયા હોય કે બેટા મારી મસો તો કામ કરે પણ કોઈ મારું ભગા બાબાનું નામ લીએ અને જો એના દુઃખમાં ભાગલો ન પાડું ને તેથી તો મને ભગા બાબાને મને હુલા પુરાને ખોઈ લાગે હો જય હો માં